हेलो फ्रेंड्स, वेलकम टू ऑल ऑन स्टडी सफर प्लेटफॉर्म। विद्यार्थी मित्रों, फर्स्ट ऑफ तो बधा ज स्टूडेंट्स ने बेस्ट ऑफ लक प्रथम परीक्षा माटे। बीजी बात विद्यार्थी मित्रों के तमे बधाए बहु सारी मेहनत करी छे, एटले पेपर तो आपड़ा बहु ज सरस जवाना ज छे अने आपणे सारा एवा मार्क्स साथे पास पण थवाना छीए। परंतु विद्यार्थी मित्रों, परीक्षा समय કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે। એ કઈ બાબતો છે કે જેનું આપણે ધ્યાન રાખવું પડે, જેના માટે આપણે થોડું સિરિયસ થવાની જરૂર છે? તો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ બાબત તો એ છે કે જ્યારે પણ તમે પેપર લખવા જાઓ છો, એની પહેલાં તમે તમારું ટાઈમ ટેબલ છે પરીક્ષાનું એ તમે સારી રીતે જોઈ લો કે કયા પેપર છે, કઈ તારીખે। બીજી વાત, કેટલા વાગે પેપર સ્ટાર્ટ થવાનું છે, કેમ કે જેટલા વાગે તમારું પેપર સ્ટાર્ટ થાય છે એની 10 મિનિટ પહેલાં આપણે સ્કૂલની અંદર હાજરી આપવી ફરજિયાત છે। ટાઈમસર પહોંચવું એ જ પહેલી વાત, પહેલી જ। બીજી વાત, એના પછી કે તમે ટાઈમસર સ્કૂલની અંદર પહોંચી ગયા છો તો તમને એ ખ્યાલ હોવો જોઈએ કે આપણે જે પેપર લખવાનું છે એ પેપર આપણે સમય સાથે કમ્પ્લીટ પણ કરવાનું છે। કેમ કે કેવું થતું હોય છે કે પેપર આપણું 2 કલાકનું હોય તો આપણે શું કરીએ છીએ, આપણું પેપર લાસ્ટની અંદર છૂટી જાય છે। આપણને આવડતું હોય તેમ છતાં પેપર છૂટી જતું હોય છે, તો એ ભૂલ આપણે નથી કરવાની। જ્યારે પણ આપણે પેપર લખવાની શરૂઆત કરવાના છીએ ત્યારથી જ આપણને ખ્યાલ હોવો જોઈએ કે મારી જોડે 2 કલાકનો સમય છે, તો મારે 2 કલાકની અંદર પેપર કમ્પ્લીટલી પૂર્ણ કરવાનું છે અને એ પણ સારા અક્ષર સાથે। ઓકે, આટલી બાબત છે આપણા માઇન્ડની અંદર આપણે ફિટ કરી નાખવાની છે। બીજી વાત, હવે ઘણા સ્ટુડન્ટ્સને એવો પ્રશ્ન હોય, 12th સ્ટુડન્ટ તો હવે એક્ઝામથી ટેવાઈ ગયા હશે એટલે એમને બહુ વાંધો નહીં આવે, પણ 11th સાયન્સ સ્ટુડન્ટની વાત કરીએ તો એમને કન્ફ્યુઝન હોય, કેમ કે પહેલી વાત કે એમને બોર્ડ એક્ઝામ નથી આપી, માસ પ્રમોશન છે એટલે, અને ડાયરેક્ટલી પ્રથમ પરીક્ષા આપવાની છે। અત્યાર સુધી 9મા ધોરણ સુધી તો આપણે એક્ઝામ આપી છે, પણ મગજમાં એક ડર હોય કે 11th સાયન્સ છે, બોર્ડ એક્ઝામ આપી નથી, તો પેપર કઈ રીતે અટેન્ડ કરવું, પેપરની અંદર શું લઈ જવું, શું એક્ઝામ આપવા જતી વખતે કોઈ રૂલ્સ ચેન્જ થાય છે કે 11th સાયન્સની અંદર છીએ તો આપણે શું સાથે લઈ જવું? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કે જ્યારે પણ તમે પેપર આપવા જાઓ છો, જેમ કે 11th 12th બંને સ્ટુડન્ટ્સ માટે છે, ખાસ કરીને 11th સાયન્સના સ્ટુડન્ટ્સ, તમે પેપર આપવા ઘરેથી નીકળો છો, આપણને ખ્યાલ છે કે પેપર મેથ્સ, ફિઝિક્સ કે કેમિસ્ટ્રીનું છે, તો કેલ્ક્યુલેટર આપણી સાથે હોવું જોઈએ, કેલ્ક્યુલેટર ભૂલવાનું નથી। કેમ કે એક્ઝામ્પલ આવે છે, પછી આપણે ક્લાસની અંદર ચાલુ પેપરે આપણે ફ્રેન્ડ્સ જોડેથી કે બાજુમાં જે છે એમની જોડેથી કેલ્ક્યુલેટર અલાઉ નથી, માગવાનું તમે ના માગી શકો। ઓકે, એટલે કેલ્ક્યુલેટર ફર્સ્ટ ઓફ તો તમારી જોડે કેલ્ક્યુલેટર હોવું જ જોઈએ, ક્યારે મેથ્સ કેમિસ્ટ્રી ને ફિઝિક્સનું પેપર છે ત્યારે। બીજી વાત, બારનું પેપર છે તો કોઈ જરૂર નથી કેલ્ક્યુલેટરની। બીજી વાત, સાથે તમે બોર્ડ લઈને જાઓ છો કે આપણે ટેકો દેવા માટે આપણે બોર્ડ, ઘણા સ્ટુડન્ટ્સ બોર્ડ લઈ જતા હોય છે, પેડ લઈ જતા હોય છે, આ સિવાય બોલ પેન, પેન્સિલ છે, આપણને ખ્યાલ છે આપણે આકૃતિ ડ્રો કરવાની છે તો પેન્સિલ બોલ પેન લઈ જવાની છે, ટૂંકમાં પાઉચ સાથે હોય, આટલી બાબત સાથે લઈ જવાની છે, વધારાની કોઈ વસ્તુ તમારે સાથે લઈ જવાની થતી નથી। ઓકે, આટલી બાબત તો એ છે કે સાથે શું લઈ જવું અને શું ધ્યાન રાખવું। એના પછીની વાત આવે છે કે પેપર કઈ રીતે લખવું। હવે ઘણા સ્ટુડન્ટ્સને બધું જ આવડતું હોય પણ એમના માઇન્ડની અંદર ડર હોય કે અમે પેપર લખી શકીશું, અમને ક્વેશ્ચન નહીં આવડે, તો આવી નેગેટિવિટી આપણે શા માટે રાખવી? એવી નેગેટિવિટી બેટા આપણા મગજની અંદર હોવી જોઈએ નહીં। મને એક પ્રશ્ન જ આવડે છે આખા પેપરમાં, તો હું આખા પ્રશ્નપત્રની અંદર એક પ્રશ્ન જે છે એ કોન્ફિડન્ટ સાથે લખીશ, જો કે એવું હોય નહીં, આપણને પેપર આવડે જ છે, પણ કશું જ નથી આવડતું તોય આપણને કોન્ફિડન્ટ તો હોવો જરૂરી છે જ। જો તમારી જોડે કોન્ફિડન્ટ નહીં હોય તો તમે પેપરની અંદર ડર સાથે બેસો છો તો તમે પેપર સારી રીતે નહીં લખી શકો, અને એ બધું જ અહીંયાથી આપણે શીખવાનું છે કે પ્રથમ પરીક્ષાની અંદર કઈ રીતે પેપર, અહીંયાથી જ પ્રથમ પરીક્ષાથી જ આપણે આ બધું શીખવાનું છે।
એટલે તમારે જે ડર પહેલાં તો મગજમાંથી કાઢી નાખવાનો છે. બીજી વાત, હવે પેપર કઈ રીતે લખવા, તો પેપર લખવા માટે આપણે હું તમને અહીંયા થોડું સમજાવી દઉં છું. ફર્સ્ટ ઓફ ફરીથી બેસ્ટ ઓફ લક ડિયર સ્ટુડન્ટ્સ ફ્રોમ સ્ટડી સફર. ઓકે, હવે આપણે જોઈએ કે સપ્લિમેન્ટરીની અંદર પેપર કઈ રીતે લખવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સપોઝ કે તમે ફર્સ્ટ પેજ ખોલ્યું છે અને ફર્સ્ટ પેજની અંદર આ રીતે તમારો હાંસિયો છે. હવે તમારે વિભાગ એ લખવો છે. શું લખવું છે? વિભાગ એ. તો તમે પહેલાં તો બે બોલપેનનો યુઝ કરી શકો છો, બ્લુ બોલપેન અને બ્લેક બોલપેન. તો તમારા બ્લેક બોલપેનથી સરસ રીતે અહીંયા વિભાગ એ, વિભાગ એ લખવાનું છે. સરસ હાઈલાઇટ કરીને મસ્ત રીતે. ટ્વેલ્થ વાળા સ્ટુડન્ટ્સ છે એ લોકોને પહેલાં પાર્ટ એ આવશે, કેમ કે 50 માર્ક્સના એમસીક્યુએસ છે. તો આપણે પાર્ટ એ લખવાનું છે, પછીથી આન્સર જ લખવાના છે. ક્વેશ્ચન લખીને ટાઈમ વેસ્ટ આપણો નથી કરવાનો. શું કરવાનું છે? ઓનલી ફોર આન્સર. અહીંયા તમારે આન્સર લખવાની શરૂઆત કરવાની છે. જેમ કે આન્સર વન છે, તો અહીંયા આપણે લખીશું કે આન્સર વન. અહીંયાથી લખવાનું સ્ટાર્ટ કરીશું. ખ્યાલ આવે છે? હવે આપણે અહીંયાથી લખીએ છીએ લખીએ છીએ લખીએ છીએ, આપણને ક્વેશ્ચન આવડે છે, 1 2 3 ક્વેશ્ચન આવડે છે, 4 નંબરનો ક્વેશ્ચન નથી આવડતો. તો 4 નંબરના ક્વેશ્ચન પછી તમે ડાયરેક્ટ 5 નંબરનો ક્વેશ્ચન લખો છો, 4ની જગ્યા નહીં છોડો. શું કરશો? આન્સર 5. અહીંયા 5 લખશો, આન્સર 4 નહીં લખો, આન્સર 5. તમે ક્વેશ્ચન આડા અવળા લખી શકો છો, વિભાગ ચેન્જ ન થવો જોઈએ. ખાસ બાબત, શું? વિભાગ ચેન્જ થવો જોઈએ નહીં. એક જ વિભાગની અંદર તમે બીજા નંબરનો ક્વેશ્ચન પહેલાં લખી શકો, પાંચમા નંબરનો ક્વેશ્ચન પહેલાં લખી શકો, પછી ચોથા નંબરનો ક્વેશ્ચન લખી શકો, પરંતુ વિભાગ ચેન્જ થવો જોઈએ નહીં. આટલી વાત ખાસ યાદ રાખવાની. ઓકે, એના પછી વાત કરીએ તો સપોઝ કે અહીંયામાં બધા જ ક્વેશ્ચન કે જેટલા રિક્વાયરમેન્ટ છે, જેટલા ક્વેશ્ચન આપણે એક્ઝામની અંદર અટેન્ડ કરવાના છે, એ બધા જ ક્વેશ્ચનના આન્સર અહીંયા મેં લખી નાખ્યા છે. અહીંયા મારો વિભાગ એના ક્વેશ્ચન કમ્પ્લીટ થઈ ગયા. આટલે કમ્પ્લીટ થયા છે, આટલે વિભાગ એ કમ્પ્લીટ થયો છે, આટલી જગ્યા બાકી છે, ખાલી છે. તો આપણે લોભ નથી કરવાનો સપ્લિમેન્ટરીનો. સપ્લિમેન્ટરી તમને બીજી મળશે, ખ્યાલ આવે છે? એક્સ્ટ્રા પુરવણી તમને મળશે. આપણે જે આ જગ્યા છે અને એમની એમ જ છોડવાની છે. અને નવા પેજથી સપોઝ કે અહીંયા 3 નંબરનું પેજ છે, તમારે અડધમાં એટલે તમારે વિભાગ એ કમ્પ્લીટ થઈ ગયો છે, તો વિભાગ બી છે એ 4th નંબરના પેજથી જ સ્ટાર્ટ થવો જોઈએ, નહીં કે 3 નંબરના પેજથી અહીંયાથી. બીજી વાત, એક ક્વેશ્ચન કમ્પ્લીટ થાય છે એના પછી એકાજ બે લાઈન છોડીને પછી બીજો ક્વેશ્ચન લખો, ભેગું ભેગું નહીં લખો. જો તમે પેપર સારી રીતે સારા અક્ષરે લખ્યું છે, તો તમને અંદર કંઈ પણ ભૂલ થઈ છે તો પણ સ્ટુડન્ટ્સ જ્યારે સર પેપર જોઈએ છે ત્યારે એમને એમ થશે કે ના, પેપર વ્યવસ્થિત લખેલું છે, સાચું છે, તો એ માર્ક્સ આપી દેશે. પરંતુ બધું જ સાચું લખ્યું છે, પેપર ગંદુ લખ્યું છે, તો ત્યાં માર્ક્સ કટ થવાની સંભાવના પૂરેપૂરી છે. પેપર લખેલ છે એના પરથી જ ખ્યાલ આવે છે કે પેપર કેવું લખ્યું હશે. ઓકે, તો પેપરની અંદર એવું ગંદુ નહીં કરો. અહીંયા તમારો ક્વેશ્ચન 1 કમ્પ્લીટ થાય તો 2-3 લાઈન છોડીને પછી અહીંયા આન્સર 2 કરીને લખશો. વિભાગ એ કમ્પ્લીટ 3rd નંબરના પેજ પર થયો, તો 4th નંબરના પેજથી જ આપણે વિભાગ બી લખવાની શરૂઆત કરીશું. ખ્યાલ આવે છે? તો આટલી ધ્યાન તમારે પેપરની અંદર રાખવાનું છે. જ્યાં આકૃતિ ડ્રો કરવાની આવે છે, સપોઝ તમે આટલાની અંદર કોઈ આકૃતિ ડ્રો કરી છે, અહીંયાથી જ લખવાની શરૂઆત નહીં કરો. થોડી સ્પેસ છોડો, આકૃતિમાં નીચે નામ લખો. આકૃતિ જ્યારે પણ દોરો છો, નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. ખાલી આકૃતિ ડ્રો કરીને નામ ના લખીએ તો માર્ક્સ કટ, અડધા માર્ક્સ થઈ જાય. આકૃતિ દોરો છો તો કમ્પલસરી એના નામ નિર્દેશન તમારે કરવાનું છે આકૃતિનું. ઓકે, એના પછી બે લાઈન છોડીને પછી જ લખાણ લખો. આ બધી મેથડ આપણને ખ્યાલ હોવો જોઈએ.
તમને પેપર લખતામાં બધું જ આવડે છે, પણ જો તમે પેપર સારી રીતે નથી લખ્યું, ફરીથી રિપીટ કરું છું, તો તમારા માર્ક્સ કટ થઈ શકે છે. ઓકે, તો આટલી બાબતો છે એ તમારે ધ્યાન રાખવાની છે એક્ઝામ લખતી વખતે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી ચલો બેસ્ટ ઓફ લક, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ચલો બાય.